એ આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે આવો તમે તપો ભૂનિ મોતા ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે આવજો આવજો બોલાવે બ્રહ્મા આવ્યા રે બ્રહ્મા તમને પણ બોલાવવાનું એક જ કારણ છે કે પેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષોથી તપ કરતા છતાં મારા ઇન્દ્રસનને કાંઈ ન થયું. કોણ એવો કાળા માથાનો માનવી જાગ્યો? ફક્ત એક દિવસની મારી પાસે જે પોપટનું પાંજરું ડોલે એમ મારું ઇન્દ્રાસન ડગવા ગયા. શું એને મારું ઇન્દ્રાસન જોતું છે? અરે ના ઇન્દ્રદેવ, તમારી જેમ ઇન્દ્રનગરી ડોલી રહી છે એમ મારી પણ બ્રહ્મનગરી પણ ડોલી રહી છે. આ વિશે હું કઈ નથી જાણતો. મારાથી મોટા વિષ્ણુદેવ છે એ બોલો. હર ઘડી યાદ કરો. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ કૈસા પૂરી મોજા અજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે અરે ઇન્દ્રદેવ, મને આજ ઇન્દ્રપુરીમાં બોલાવવાનું કારણ? અરે હા દેવ વિષ્ણુ, તમને પણ બોલાવવાનું એક જ કારણ છે કે પેલાના ઋષિ મુનિઓ હજારો વર્ષોથી તપ કરતા છતાં મારા ઇન્દ્રસનને કાંઈ ન થયું. કોણ એવો કાળા માથાનો માનવી બેઠો એક દિવસની મારી પાસે મારું ઇન્દ્રાસન ડગમગાવે? શું એને મારું ઇન્દ્રાસન જોતું છે? અરે ના ના ઇન્દ્રદેવ, આટલા ક્રોધિત ન થાવ. જેમ તમારી ઇન્દ્રપુરી ઢોલે એમ મારી વૈકુંઠપુરી પણ ઢોલે છે. પણ જ્યારે દેવોની સભા ભરાણી ત્યારે મારથી મોટા કોણ? ભોળાનાથ. એમે કીધેલું કે જ્યારે તમને સંકટ પડે ત્યારે મને યાદ કરજો. યાર ગલી યાદ કરો. બહુ સારું. એ તમને વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે તમને વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે આવો આવો જો ને દરબાર તમને વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે આવજો દેવોના દરબાર વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે હે કૈલાસ ઉતરીને ભોળાનાથ આવ્યા છે કાઈ દેવોને દરબાર ભોળાનાથ આવ્યા અમને વિષ્ણુ બોલાવે ભોળાનાથ
આવી આયા છે કાંઈ દેવોને દરબાર ભોળાનાથ આવ્યા. એ કૈલાસ ઉતરી આવ્યા ભોળા શંકર કૈલાસ ઉતરી આવ્યા રે કૈલાસ ઉતરી આવ્યા ભોળા શંકર એ કૈલાસ ઉતરી આવ્યા રે. જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર જટાયુ ઉડી ઉડી જાય રે એ જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર એ જટાયુ ઉડી ઉડી જાય રે. જટામાં ગંગા ધીરાજ ભોળા શંકર જટામાં ગંગા ધીરાજ એ જટામાં ગંગા બિરાજ ભોળા શંકર જટામાં ગંગા બિરાજ રે. ગળામાં મણિધર નાગ ભોળા શંકર ગળામાં મણિધર નાગ રે મણિધર નાગ ભોળા શંકર એ ગળામાં મણિધર નાગ રે. નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર નાગ દેખીને અમે ડર